હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું વરસાદમાં ખાવાની મજા આવે એવા અળવીના પાન અને કાંદાના ક્રિસ્પી ભજીયા। આ ભજીયા બનાવવામાં એકદમ સરળ છે અને ખાવામાં એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી લાગે છે। વરસાદમાં આ ભજીયાને તમે ચા, કેચઅપ કે પોતાની મનપસંદ ચટણી સાથે ખાઈ શકો છો। જો તમે આનાથી પહેલાં આ ભજીયા ક્યારેય ના બનાવ્યા હોય તો એક વખત તમે આને ચોક્કસ ટ્રાય કરજો, એ ખૂબ જ સરસ લાગશે। તો ચલો પરફેક્ટ માપ સાથે અળવીના પાનના ભજીયા કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ। સૌથી પહેલાં તો અહીંયા મેં એક મોટી સાઇઝનું અળવીનું પાન લઈ લીધું છે। એની આપણે જે જાડી જાડી નસ દેખાય છે એને આપણે તો સૌથી પહેલાં કાતરની મદદથી કાપી લઈશું। મને આ જે પાન છે એની નસ કાતરથી કાપવાનું વધારે સરળ લાગે છે। તમે ચાહો તો ચપ્પુની મદદથી પણ તમે કાપી શકો છો। અને આ પત્તું અહીંયા એમ પણ મોટી સાઇઝનું છે તો એની જે નસ છે એ પણ એકદમ જાડી જાડી છે। તો આ રીતે આપણે સેન્ટરની જે નસ છે એને સૌથી પહેલાં કાપી લેવાની છે। એ પછી આપણે જે સાઈડ પર નસ દેખાય છે એ બધી જ નસને કાતરની મદદથી સેમ આ જ રીતે કાપીને પાન આખું તૈયાર કરી લેવાનું છે। આ જ રીતે મેં બાકીના 3 પત્તા જે સેમ આ જ સાઇઝના છે એને પહેલેથી જ નસ કાપીને ઝીણા સમારીને રેડી કરીને રાખ્યા છે। અને અળવીના પાનની નસ કાપવા પહેલાં આપણે પાત્રાને એક વખત સરસ રીતે ધોઈ લેવાનું છે, એ પછી જ આપણે એની નસ કાપીશું। પાત્રાની નસ કપાઈ જાય એ પછી આપણે પાત્રાને બંને બાજુથી આ રીતે ફોલ્ડ કરીશું અને 5 થી 6 વખત આપણે આ રીતે એને ફોલ્ડ કરવાનું છે। એ પછી આપણે કાતરની મદદથી એને નાના નાના ટુકડામાં કાપી લઈશું। તો પહેલાં તો હું આ રીતે એને વચ્ચેથી કાપી લઈશ અને હવે આપણે એને એકદમ નાના નાના ટુકડામાં કાપીને તૈયાર કરી લેવાનું છે। આ જ રીતે મેં બાકીના જે 3 પત્તા છે જે સેમ આ જ સાઇઝના મોટા છે એને પહેલેથી જ કાપીને રાખ્યા છે। આ રીતે જો તમે ફોલ્ડ કરીને આ પત્તું કાપશો તો એકદમ સરળતાથી એ નાના નાના ટુકડામાં કપાઈ જશે। અને જો નાના પત્તા હોય તો તમે 2-3 પત્તાને સાથે રાખીને પણ ફોલ્ડ કરીને કટ કરી શકો છો। અહીંયા પાનની સાઇઝ મોટી હોવાથી એક પત્તા જ મેં કટ કર્યા છે। હવે એક બાઉલમાં આપણે ઉમેરી દઈશું 2 મીડિયમ સાઇઝના લાંબા સમારેલા કાંદા, જે ગ્રામમાં 100 ગ્રામ છે। કાંદાને મેં અહીંયા એકદમ પતલા પતલા જ સમાર્યા છે અને આ રીતે હાથની મદદથી આપણે એને સૌથી પહેલાં તો એકબીજાથી અલગ કરી લઈશું। બધા જ કાંદા અલગ થઈ જાય એ પછી આપણે એની અંદર જે અળવીના પાન કાપીને રાખ્યા છે એ ઉમેરી દઈશું। ટોટલ 4 પત્તા મેં મોટી સાઇઝના લીધા હતા અને નસ કાપ્યા પછી મેં એને વેઇટ સ્કેલમાં માપ્યા હતા તો 150 ગ્રામ જેટલા પત્તા થયા છે। તો હવે આપણે એની અંદર ઉમેરવાનું છે 1/4 કપ જેટલો ચોખાનો લોટ। તો ચોખાનો લોટ તમારે આની અંદર ચોક્કસ ઉમેરવાનો છે, તો જ તમારા ભજીયા ક્રિસ્પી બનશે। હવે એમાં આપણે 1 કપ જેટલો બેસન ઉમેરી દઈશું, જે ગ્રામમાં 90 ગ્રામ જેટલો છે। જે 200 ml વાળો કપ આવે છે એ આખો એક ભરીને લીધો છે। સ્વાદ મુજબ મેં એમાં મીઠું નાખ્યું છે। 1 મોટી ચમચી દાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી હળદર અને 1 ચમચી તીખું લાલ મરચું ઉમેરી દઈશું। અને હવે આ બધી જ વસ્તુને આપણે હાથથી જ બરાબર મિક્સ કરી લેવાનું છે। અળવીના પત્તાને પણ મેં બરાબર ધોઈને લીધા હતા અને કાંદા એડ કર્યા છે તો એમાંથી પણ પાણી નીકળશે, એટલે આપણે પહેલાં આ જ રીતે એને મસળીને મિક્સ કરી લેવાનું છે। પાણી આપણે બિલકુલ પણ નથી ઉમેરવાનું। અહીંયા તમે જોઈ શકો છો કે બરાબર મસળીને એને મેં મિક્સ કરી દીધું છે અને એક ટીપું પણ મેં પાણી નથી ઉમેર્યું, તો જ તમારા ભજીયા ક્રિસ્પી બનશે। અને શરૂઆતમાં મિક્સ કરતી વખતે તમને સૂકું લાગશે પણ તમારે મિક્સ કરતું જ રહેવાનું છે। હવે આપણે બીજા હાથનો યુઝ કરીને બાઇન્ડિંગ ચેક કરી લઈશું। જે હાથથી મિક્સ કર્યું હતું એનો યુઝ નહીં કરીએ કારણ કે એમાં બેસન લાગેલું છે। તો આ રીતનું એકદમ પરફેક્ટ બાઇન્ડિંગ આવી જાય એ પછી આપણે ગરમ તેલની અંદર ભજીયા તળી લઈશું। તેલ એકદમ બરાબર ગરમ થઈ જાય ત્યારે આપણે થોડુંક મિશ્રણ હાથમાં લઈને તેલમાં ભજીયા મૂકીશું। અને આ ભજીયાને અહીંયા આપણે ગોળ નથી બનાવવાના, મુઠિયા કે વડાની જેમ એકદમ અનઇવનલી જ આપણે એને તેલમાં એડ કરી દેવાના છે। પ્રોપર ગોળ શેપ આપવાની બિલકુલ પણ જરૂર નથી। એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તેલ એકદમ સરસ ગરમ હોય ત્યારે જ તમારે ભજીયા તેલમાં ઉમેરવા, નહીં તો જો તેલ ઓછું ગરમ હશે તો તમારા ભજીયા ક્રિસ્પી પણ નહીં બને અને બધું જ તેલ પણ પી જશે। બધા જ ભજીયા મુકાઈ જાય એ પછી આપણે એને વચ્ચે વચ્ચે ફેરવતા રહીને મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય થવા દેવાના છે। ભજીયા જ્યારે ગોલ્ડન બ્રાઉન ફ્રાય થઈ જાય ત્યારે આપણે એને એક ટિશ્યુ પેપર ઉપર બહાર કાઢી લઈશું। તમે જોઈ શકો છો કેટલા સરસ ક્રિસ્પી ભજીયા બન્યા છે। આ જ રીતે આપણે બાકીના બધા જ ભજીયા બનાવી લેવાના છે। ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।